રાજપીપળા જિલ્લા જેલમાં બંદીવાન બંધુઓ કરે છે ઓર્ગેનિક ખેતી. ચાલુ વર્ષે 1,80,000 ની શાકભાજી જુવારનું કર્યું ઉત્પાદન. કેદીઓ દ્વારા શાકભાજીનું વેચાણ કરી મેળવેલી આવક કેદી વેલફેર ફંડમાં જમા કરાવી જેલમાંથી મુક્ત થયા બાદ કેદીઓનું પુનઃવસન થાય તે માટે કેદીઓને સહાય અપાય છે. તો આવે આપણે જેલમાં કેદીઓ દ્વારા થતું ખેતી કામ નિહાળીએ. જેલ એટલે સજા ભોગવવાની કોટડી એવું સામાન્ય લોકોના મનમાં માન્યતા હોય છે, પણ હવે એવું નથી. ગુનો કરનાર કેદી સજા ભોગવવાના સાથે જેલમાંથી કેદી જ્યારે મુક્ત થાય અને તેનું પુનઃવસન થાય તે માટે રાજપીપળા જેલમાં કેદીઓ દ્વારા આવક ઊભી થાય તે માટે ઓર્ગેનિક ખેતી કરવામાં આવી રહી છે. નર્મદાના વડા મથક રાજપીપળા નજીક જીતનગર ગામે જિલ્લા જેલમાં આવેલી છે. આ જેલ પરિસરમાં ચાલુ વર્ષે વિવિધ ઓર્ગેનિક શાકભાજી નું વાવેતર કેદીઓ દ્વારા કરવામાં આવ્યું છે. જિલ્લા જેલ અધિક્ષક LM બારમેરાના જણાવ્યા અનુસાર ચાલુ વર્ષે શાકભાજી અને જુવારનું ઉત્પાદન કરીને રૂપિયા 1,80,000 નું ઉત્પાદન કરીને આવક મેળવી છે. આ આવક કેદી વેલફેર ફંડમાં જમા કરાવી આવી છે, જેમાં જ્યારે જેલમાંથી મુક્ત થયા બાદ કેદીઓનું પુનઃવસન થાય તે માટે કેદીઓને સહાય અપાય છે. બ્યુરો રિપોર્ટ, દીપક જગતાપ, લોકસામના ન્યૂઝ, રાજપીપળા. રાજપીપળા જિલ્લા જેલના બંદીઓનો જેલ મુક્ત થયા બાદ પુનઃસ્થાપન થાય તે માટે રાજપીપળા જિલ્લા જેલ ખાતે ખેતીવાડીમાં ઓર્ગેનિક શાકભાજીનું વાવેતર કરવામાં આવેલ છે અને એમના તરફથી પણ ખૂબ પંથથી કામગીરી કરવામાં આવે છે અને સારી ઓર્ગેનિક શાકભાજી પણ ઉત્પાદન કરવામાં આવે છે, જે જાહેર જનતામાં એનું વેચાણ કરવામાં આવે છે અને એ વેચાણથી જે મેળવેલ રકમ જે કેદી વેલફેર ફંડમાં જમા લેવામાં આવે છે અને કેદીઓ જેલ મુક્ત થયા બાદ તેઓ પુનઃવસન કરે તે માટે કેદી વેલફેર ફંડમાંથી એ લોકોને સહાય પણ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં અત્યારે બ્રોકલી છે, ફ્લાવર છે, કોબી છે, ગવાર છે, મરચા છે, આ વિવિધ શાકભાજીનું ઉત્પાદન કરીને જાહેર જનતામાં વેચાણ કરવામાં આવેલ છે અને આ 6 મહિનાની અંદર 1,50,000ની આસપાસ આનું વેચાણ કરી દેવામાં આવેલ છે, જે કેદી વેલફેર ફંડમાં જમા કરવામાં આવેલ છે, જે કેદીઓને એને જેલ મુક્ત થયા બાદ એ લોકોને કેદી સહાય એમની કામગીરીના રૂપે કેદી સહાય તરીકે પણ અમે એને મદદ કરીએ છીએ.